नमस्कार विद्यार्थी मित्रों, भीमड़ा विद्यालय ई क्लास में आप सर्वे हार्दिक स्वागत है। आज आप धोरण 10 की अंदर हिमालय में एक साहस पाठना प्रश्नों की चर्चा करीशू। हिमालय में एक साहस पाठनो अभ्यास अपने अगाउना वीडियो की अंदर करो हतो। हिमालय में एक साहस पाठना लेखक है जवाहरलाल नेहरू। पाठनो साहित्य प्रकार है प्रवास निबंध। हिमालय में एक साहस पंडित जवाहरलाल नेहरू, लेखक पंडित जवाहरलाल नेहरू अने साहित्य प्रकार छे प्रवास निबंध। जवाहरलाल मोतीलाल नेहरू नो जन्म अलाहाबाद में थयो हतो। जन्म 14/11/1889 अने अवसान 27/5/1964 ની અંદર થયું હતું। આ પ્રવાસ નિબંધ મૂળ અંગ્રેજી ભાષામાં જવાહરલાલ નેહરુએ લખેલો છે। એનો અનુવાદ મહાદેવભાઈ દેસાઈએ મારી જીવનકથા નામે કરેલ છે। સાહસિક નેહરુ પોતાની એક ટુકડી સાથે હિમાલયના પ્રવાસે નીકળ્યા, સાથે એક ભૂમિયાને પણ લીધો, પણ જરૂરી સાધન સામગ્રી ન હોવાને કારણે નેહરુનો પગ એક જગ્યાએ ખોભણમાં લપસ્યો। દોરડાએ તેમને પકડી રાખ્યા, આથી તેઓ બચી ગયા। ખોભણોની સંખ્યા અને વિશાળતા જોતાં તેમને ના ઇલાજે પ્રવાસ અધૂરો છોડી દેવો પડ્યો। આ નિબંધમાં નેહરુએ જોયેલા હિમ આચ્છાદિત શિખરો અને હિમ નદીઓનું સુંદર દ્રશ્ય પાઠની અંદર આપણે જોયું। એથી એ વિશેષ તો ત્યાં સુધી પ્રવાસ કરવાનું એમનું સાહસ અને હિમાલય પ્રત્યેના પ્રેમને તેમણે સાદી અને સરળ શૈલીમાં વર્ણવ્યું છે। પ્રશ્નોના જવાબ જોઈએ આપણે તો શબ્દ સમજૂતી। નિર્જન એટલે માણસ વિનાનું સૂનું, નકરો એટલે ફક્ત અને ફક્ત માત્ર, કુછ કરવું એટલે ચાલવું આગળ વધવું, શિખર એટલે પર્વતના ટોચનો ભાગ। સમાનાર્થી શબ્દોમાં પૂછાય શિખર એટલે પર્વતની ટોચનો ભાગ, હિમ એટલે અતિશય ઠંડી બરફ, મુગુટ એટલે માથે પહેરવાનું સાધન, પ્રપાત એટલે ધોધ, વેરાન એટલે ઉજ્જળ અને આહલાદ એટલે હર્ષ આનંદ, અફાટ એટલે ખૂબ વિશાળ, ગોફણ એટલે ગુફા ખાડો, યુવા અવસ્થા એટલે યુવાનીની અવસ્થા, લાલસા એટલે ઈચ્છા, ગિરિવર એટલે પર્વતોમાં શ્રેષ્ઠ હિમાલય, ગિરિવર પર્વતોમાં શ્રેષ્ઠ હિમાલય। વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, નિર્મળ એટલે મલિન, વિશાળ એટલે સંકુચિત, ભવ્ય એટલે સામાન્ય, પ્રસન્ન એટલે ઉદાસ, દ્રશ્ય એટલે અદ્રશ્ય, સુરક્ષિત અસુરક્ષિત। શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, શરીરે મોટું પણ અક્કલમાં ઓછું। આ પાઠમાંથી શબ્દ સમૂહ માટે એક શબ્દ પૂછાય એવા છે, શરીરમાં મોટું પણ અક્કલમાં ઓછું એને કહેવાય જડશું। હિમાલયમાંથી નીકળતી ખૂબ ઠંડા પાણીના પ્રવાહની નદી, હિમાલયમાંથી નીકળતી ખૂબ ઠંડા પાણીના પ્રવાહની નદી એને કહેવાય હિમનદી। રસ્તાનું જાણકાર એને કહેવાય ભૂમિયો, રસ્તાનો જાણકાર તો કે આ રસ્તાનો ભૂમિયો છે। કુદરતનું સુંદર ધામ એટલે પ્રકૃતિ મંદિર, બરફથી ઢંકાયેલું હિમ આચ્છાદિત, વહેતા પાણીમાં થતું કુંડાળું એને કહેવાય વમળ, વહેતા પાણીમાં થતું કુંડાળું, પાણી વહેતું હોય એની અંદર આપણે પથ્થર નોખીએ એટલે જે વમળ બને, જ્યાં જવાનું ધાર્યું છે તે સ્થાન એટલે ગમ્ય સ્થાન, જ્યાં જવાનું છે તે ધાર્યું સ્થાન એટલે ગમ્ય સ્થાન, રાજકાચને લગતું એટલે અડધી ઉંમરે પહોંચેલું એટલે આધેડ, રૂઢિપ્રયોગનો અર્થ આપો, થાકીને લોથ થઈ જવું એટલે અતિશય થાકી જવું, કંઠે પ્રાણ આવવા એટલે ખૂબ જ મુશ્કેલ કાર્ય હોવું, હાંજા ગગડી જવા એટલે ખૂબ ગભરાઈ જવું, ઘોડા ગળવા એટલે આયોજન કરવું। સાંકડીને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો સાંકડી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખકનો અનુભવ, ચાર ઓપ્શન આપેલા છે, કાયમી અનુભવ, પ્રથમ અનુભવ, ઓછો અનુભવ કે છેલ્લો અનુભવ। સાચો જવાબ છે પ્રથમ અનુભવ, હિમ નદી ઓળંગવાના સાધનોના અભાવને કારણે તેઓ પાછા ફર્યા। નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, પ્રવાસમાં લેખકને કયા સ્થળે
જવાની ઈચ્છા હતી? પ્રવાસમાં લેખકની કયા સ્થળે જવાની ઈચ્છા હતી? તો પ્રવાસમાં લેખકને કયા સ્થળે જવાની ઈચ્છા હતી? તો લેખકને માનસરોવર જવાની ઈચ્છા હતી. ક્યાં જવાની ઈચ્છા હતી? માનસરોવર. ગોફણમાં પ્રવાસમાં લેખકની સાથે કોણ હતું? તો પ્રવાસમાં લેખકની સાથે એમના પિતરાઈ ભાઈ તેમજ મજૂરોની એક નાની ટુકડી હતી. ગોફણમાં પગ લપસો છતાં લેખક કેવી રીતે બચ્યા? તો દોરડું હતું ને એમની જોડે. ગોફણમાં લેખકનો પગ લપસ્યો, પરંતુ સૌ એકબીજા દોરડાની સાંકળથી સંકળાયેલા હતા. આથી આ દોરડાએ તેમને પકડી રાખ્યા. પોતે ગોફણની એક બાજુને વળગી રહ્યા એટલે સૌએ મળીને એમને ખેંચી કાઢ્યા. આ રીતે તેઓ બચી ગયા. જોજીલા ઘાટની તરફ ખડકો કેવા દેખાતા હતા? તો જોજીલા ઘાટની તરફ ખડક સાવ વેરાન દેખાતા હતા. પહાડોના શિખરો ઉપર શું ચળકી રહ્યું હતું? તો પહાડોના શિખરો ઉપર હિમનો મુગટ ચળકી રહ્યો હતો. લેખકનું સ્વાગત કરવા અતિ મંદ ગતિએ કોણ ઉતરી રહ્યા હતા? તો લેખકનું સ્વાગત કરવા અતિ મંદ ગતિએ પ્રપાતો ઉતરી રહ્યા હતા. લેખક એક સ્થાનેથી બીજા સ્થાન વચ્ચેના અંતર વિશે સાથી છેતરાયા હતા. તો મધુર તડકા અને હવાને કારણે લેખક એકદમ મીઠો તડકો અને હવાને કારણે લેખક એક સ્થાનેથી બીજા સ્થાન વચ્ચેના અંતર વિશે છેતરાયા હતા. લેખક અજબ તૃપ્તિ, સ્મૃતિ અને આહલાદકતાનો અનુભવ ક્યાં કરતા હતા? તો લેખક અજબ તૃપ્તિ, સ્મૃતિ અને આહલાદકતાનો અનુભવ જંગલી અને વિરાન પ્રકૃતિ મંદિરોમાં કરતા હતા. માતાયાન કયા ઘાટ ઉપર આવેલું હતું? તો માતાયાન જોજીલા ઘાટ ઉપર આવેલું હતું. માતાયાનની આગળ ટુકડી સાથે પહાડ ચડતા લેખકે કોને ભૂમિયા તરીકે સાથે લીધા? તો માતાયાનથી આગળ ટુકડી સાથે પહાડ તરફ ચડતા લેખકે ભૂમિયા તરીકે ભરવાડોને સાથે લીધા. સૌ દોરડાની સાંકળથી એકબીજાની સાથે સંકળાઈ શું ઓળંગતા ચડતા ગયા? તો સૌ દોરડાની સાંકળથી એકબીજાની સાથે સંકળાઈને હિમ નદીઓ ઓળંગતા ચડતા ગયા. 12 કલાકના સતત ચઢાણને અંતે તેમણે કયું સરોવર જોયું? તો હિમ સરોવર જોયું. હિમ એટલે બરફથી આચ્છાદિત એક સરોવર જોયું. હિમ આચ્છાદિત શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય કેવું લાગતું હતું? તો દેવોના મસ્તક ઉપરના મુગટ જેવું લાગતું હતું. લેખક કયા સ્થળોથી મુગ્ધ હતા? તો મુગ્ધ એટલે પ્રસન્ન. લેખક કાશ્મીરના ઊંચા ગિરિવરો અને ખીણોથી મુગ્ધ હતા. હિમ આચ્છાદિત શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય લેખકની નજરથી કેમ અદ્રશ્ય થઈ ગયું? તો હિમ આચ્છાદિત શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય હિમ અને ધુમ્મસને કારણે લેખકની નજરથી અદ્રશ્ય થઈ ગયું. હિમ નદીઓના માર્ગમાં શું આવતું હતું? તો હિમ નદીઓના માર્ગમાં મોટી ગોફણો આવતી હતી. કઈ ગુફાના દર્શન કરવાની લેખકની ઈચ્છા હતી? તો અમરનાથની ગુફાના દર્શન કરવાની લેખકની ઈચ્છા હતી. કઈ અમરનાથની ગુફાના દર્શન કરવાની લેખકની ઈચ્છા હતી? હિમાલયમાં એક સાહસ કૃતિના રચયિતાનું નામ જણાવો. તો જવાહરલાલ નહેરુ. હિમાલયમાં એક સાહસ કૃતિનો અનુવાદ કઈ ભાષામાંથી કરેલો છે? તો હિમાલયમાં એક સાહસ કૃતિનો અનુવાદ અંગ્રેજી ભાષામાંથી કરેલો છે. હિમાલયમાં એક સાહસ કૃતિમાં લેખકે કયા કવિની પંક્તિઓનો ઉપયોગ કર્યો છે? તો હિમાલયમાં એક સાહસ કૃતિમાં લેખકે વોલ્ટર ડલામેરની પંક્તિઓનો ઉપયોગ કર્યો છે. કોનો? વોલ્ટર ડલામેરની પંક્તિઓનો ઉપયોગ કર્યો છે. હિમાલયમાં એક સાહસ કૃતિ જવાહરલાલના લખેલા કયા પુસ્તકના ગુજરાતી અનુવાદમાંથી લીધેલ છે? હિમાલયમાં એક સાહસ કૃતિ જવાહરલાલના મારી જીવનકથા પુસ્તકના ગુજરાતી અનુવાદમાંથી લીધેલ છે. પ્રવાસ અધૂરું મૂકીને પરત આવવું પડ્યું તે તેમને યોગ્ય લાગ્યું કે નહીં તે કારણ સાથે જણાવો. તો પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવું પડ્યું તે મને યોગ્ય જ લાગ્યું, કારણ કે રસ્તામાં ઠેક ઠેકાણે ગુફણોની સંખ્યા અને તેની વિશાળતા એટલી બધી વધતી જતી હતી, તેને ઓળંગવામાં જોખમ હતું. તેમની પાસે પૂરતી સાધન સામગ્રી ન હતી. વારંવાર હિમ પડવાને લીધે હિમનદીઓમાં ગુફણ દેખાતી નહીં. આથી પગ લપસવાની પૂરી શક્યતા હતી. એટલે આવું ખોટું સાહસ કરવા જતાં પ્રાણ જાય એના કરતાં પ્રવાસ અધૂરો મૂકીને પરત આવવામાં જ સૌનું ભલું હતું. લેખકે વર્ણવેલું હિમાલયનું સૌંદર્ય તમારા શબ્દોમાં લખો. જોજીલા ઘાટ તરફની સાંકડી ખીણોમાં આગળ ને આગળ ચાલો તો બંને બાજુ પહાડો ઊભા હતા. જોજીલા ઘાટ તરફની
સાંકડી ખીણોમાં આગળ ને આગળ આપણે જઈએ તો બંને બાજુ પહાડો ઊભા હતા, તેમના શિખરો ઉપર હિમનો મુગટ ચળકી રહ્યો હતો, હિમના નાના નાના પ્રપાતો, પ્રપાત એટલે ધોધ, હિમના નાના નાના ધોધ લેખક તથા એમની ટુકડીનું સ્વાગત કરવા જાણે અતિ મંદ ગતિએ ઉતરી રહ્યા હતા. પવન ઠંડો અને આકરો હતો, પણ દિવસે સૂરજનો મધુર તડકો માણવા મળે અને હવા નિર્મળ હતી. આગળ જાઓ તો હિમાલયની આસપાસના વૃક્ષો અને વનસ્પતિ અદૃશ્ય થઈ જાય, પછી માત્ર ખડક, હિમ અને બરફ, ક્યાંક ક્યાંક પુષ્પો દેખાય. આ જંગલી અને વેરાન પ્રકૃતિ મંદિરો જોઈને સંતોષ થાય. સતત ચઢાણ ચઢો તો નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાય. સતત ચઢાણ ચઢીએ તો એક વિશાળ હિમ સરોવર દેખાય. હિમ આચ્છાદિત શિખરોથી વિંટરાયેલું આ ભવ્ય દ્રશ્ય દેવોના મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. હિમાલયમાં એક સાહસ પાઠને આધારે હિમાલયની સાહસ યાત્રાનું વર્ણન કરો. તો જવાહરલાલ નહેરુએ તેમના એક પિતરાઈ ભાઈ, એક નાનકડી ટુકડી, ભાર ઉંચકવા માટે મજૂરો તથા એક ભૂમિયા સાથે હિમાલયની યાત્રા કરવાનું એમને સાહસ ખેડ્યું. અફાટ હિમ સમૂહથી ઢંકાયેલો એક જબરજસ્ત પહાડ ઓળંગવા માટે સૌ પ્રથમ દોરડાની સાંકળ બનાવી, પછી આ દોરડાની સાંકળ સાથે સૌ એકબીજા સાથે સંકળાઈને અનેક હિમનદીઓ ઓળંગીને ઉપર ચડતા ગયા. પણ શ્વાસ લેવામાં મુશ્કેલી પડવા લાગી. મજૂરો પાસે બહુ ભાર નહોતો, છતાં તેમને ઉલટીઓ થવા લાગી. હિમ પડવાથી હિમનદીઓ લપસણી થઈ ગઈ, સૌ થાકીને લોથ થઈ ગયા, તો પણ હિંમત કરીને આગળ વધતા ગયા. 12 કલાકના સતત ચઢાણના અંતે નજર સામે એક વિશાળ હિમ સરોવર દેખાય. હિમ આચ્છાદિત શિખરોથી વીંટળાયેલું એ ભવ્ય દ્રશ્ય જોવા દેવોના મસ્તક ઉપર મુકુટ જેવું લાગતું હતું. હવે પેલે પાર આવેલી ગુફાઓ સુધી પહોંચવાનું હતું, એને માટે હિમ સરોવર ઓળંગવું પડે. પરંતુ રસ્તામાં અનેક જગ્યાએ હિમનદીઓમાં મોટી ગોફણો આવતી, તાજું હિમ પડવાથી ગોફણ ન દેખાતા લેખક છેતરાયાને પગ મૂક્યો તો ત્યાં બરફ ઘસી પડ્યો. તેઓ ભયાનક અને પહોળી ગોફણમાં લપસ્યા. તેઓ ગુફાની એક તરફ વળગીને ઊભા રહ્યા અને દોરડાએ તેમને પકડી રાખ્યા. પછી સૌ એમને મળીને બહાર ખેંચી ગયા. ગોફણ એટલે ગુફા. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ગોફણ એટલે ગુફા, ગોફણ એટલે ગુફા. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો તો પર્વતના બે ઊંચા ભાગ વચ્ચેનો સાંકડો માર્ગ. બે બાજુ બે પર્વત હોય અને વચ્ચે એક સાંકડો માર્ગ એટલે રસ્તો હોય તો એને કહેવાય ખીણ. કુદરતી બરફથી ઢંકાયેલી તો એને કહેવાય કુદરતી બરફ, તો એને કહેવાય હિમ આચ્છાદિત. શરીરમાં મોટું પણ અક્કલમાં ઓછું એને કહેવાય જડસું. વહેતા પાણીમાં થતું કુંડાળું એને કહેવાય વમળ. રસ્તાનો જાણકાર હોય એને શું કહેવાય તો ભૂમિઓ. જ્યાં જવાનું ધાર્યું હોય તે સ્થાન એને શું કહેવાય ગમ્ય સ્થાન. અડધી ઉંમરે પહોંચેલો એને શું કહેવાય આધેડ. કંઠે પ્રાણ આવવા એટલે મરવા જેવું થવું, મનમાં રમી રહેવું એટલે મનમાં સતત યાદ કરવું, ગુંચાતા જવું એટલે ખૂંપતા જવું, વ્યસ્ત રહેવું, કૂચ કરવી એટલે આગળ વધવું.